ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા કોરોનાના 100 કરોડ ડોઝની ઉજવણી કરાઈ। દેશમાં 100 કરોડ કોરોના વેક્સિનના અપાયા એની ઉજવણી તાલુકા હેલ્થ ઓફિસ ભચાઉમાં આરોગ્ય કર્મીઓ દ્વારા હર્ષોલ્લાસથી કરવામાં આવી હતી। કોરોના મહામારીમાં વેક્સિન એકમાત્ર ઉપાય તરીકે સામે આવ્યો છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન ભારતની આટલી મોટી વસ્તીને વેક્સિન આપવાનો હતો। પરંતુ ભારતના આરોગ્ય કર્મીઓએ હાર ન માની અને તેઓએ આ પડકાર સામે ઝઝૂમ્યા, લોકોને સમજાવ્યા, છેવાડાના વિસ્તારમાં ઘરે ઘરે જઈને લોકોને વેક્સિન આપી, રાત દિવસ જોયા વિના સખત મહેનત કરી અને તેના પરિણામ સ્વરૂપે આ ભગીરથ કાર્ય 100 કરોડ ડોઝનો લક્ષ્યાંક સિદ્ધ કરી શક્યા। ભચાઉ તાલુકામાં આજ સુધી 12,06,168 પ્રથમ ડોઝ, 3,39,959 બીજો ડોઝ, કુલ 16,06,127 ડોઝ અપાયા છે। તાલુકા હેલ્થ ઓફિસર ભચાઉ ડોક્ટર નારાયણ સિંઘે આ ભગીરથ કાર્યમાં ભચાઉ તાલુકામાં મદદરૂપ થનાર તમામ પદાધિકારીઓ, દરેક સમાજના આગેવાનો, ધર્મગુરુઓ, તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પત્રકાર મિત્રો અને જેને પણ સહયોગ આપ્યો તેમનો આભાર માની હજુ પણ વેક્સિનમાં બાકી હોય અને તેમને પોતાની સુરક્ષા માટે વેક્સિન લેવા વિનંતી કરાઈ હતી।